રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? આનંદ મંગલ? વાહ રે વાહ, આનંદ મંગલ હોય તો. હવે અહીંયા યુકેની અંદર મેં તમને વાત કરી હતી કે આપણે રેન્ટર્સ બિલ્સ નવું આવ્યું છે, રેન્ટર્સ બિલ્સ, રાઈટ. એના વિશે મેં તમને વાત પહેલાં અહીં કરી હતી અને વિડીયો બનાવ્યો હતો. પણ આજે મારે તમને જે વાત કરવી છે એ મેકિંગ ટેક્સ ડિજિટલ, રાઈટ. એમટીડી શું છે અને એ કોને લાગુ પડે, એટલે આપણે લગભગ બધાને જનરલી જે સેલ્ફ એમ્પ્લોયડ છે એ બધાને લાગુ પડશે આ એમટીડી, રાઈટ. અને આ બહુ અગત્યની વસ્તુ છે એમ અહીંયા યુકેની અંદર. આ નવું કાઢ્યું હા ગવર્મેન્ટે, ને હમણાં આ પહેલી 1 એપ્રિલથી ચાલુ થયું છે, રાઈટ. અને એમાં આપણે રજિસ્ટર થવાનું છે અને રજિસ્ટર થઈ અને આપણે જેવી રીતે વીએટીનું રિટર્ન કરે ને 3 મહિને, રાઈટ, 3 મહિને આપણે પણ હવે એનું રિટર્ન ભરવાનું છે વીએટીની જેમ જ. પણ એટલે આ સેલ્ફ એમ્પ્લોયડ માટે અને જે આપણી આવક હોય એ આવક ઉપર છે આ બધું ખેલ. તો મેં કીધું હાલો આ વસ્તુ નવી છે તો આ છે ને, જો વ્લોગ તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જેટલા માણસોને વધારે તમને કોઈને ખબર ન હોય તો એને તમે મોકલજો તો ખબર પડે, બરાબર. તો મૂળ આ વસ્તુ એ છે કે 1 એપ્રિલથી આ વસ્તુ લાગુ પડી છે કે જેટલા સેલ્ફ એમ્પ્લોયડ પીપલ છે અહીંયા વર્ક કરે છે, કામ કરે છે સેલ્ફ એમ્પ્લોયડ તરીકે, કોઈ કંપનીમાં કામ કરે છે ને પગાર મળે છે, એ પગારવાળા નહીં પણ સેલ્ફ એમ્પ્લોયડ, એટલે ખબર પડે ને કે પોતાનો ધંધો હોય. માનો કે તમે પ્લમ્બિંગ કરતા હોય કે તમે ઇલેક્ટ્રિશિયન હોય, રાઈટ, કે અથવા તો તમારે આવકો તમે કઈ કન્સલ્ટન્સી કરતા હોય, રાઈટ, સેલ્ફ એમ્પ્લોયડ તરીકે તમે એકાઉન્ટન્ટ હોય, તો આ બધાને આ વસ્તુ લાગુ પડે છે. અને એ વસ્તુમાં શું હોય છે, અથવા તો તમારે ભાડું આવતું હોય મકાનોનું તો એને પણ લાગુ પડે. તો હવે વસ્તુ શું છે કે આ 1 એપ્રિલથી જે ચાલુ કર્યું છે કે જે ગયા વર્ષની અંદર, માનો કે ગયા વર્ષમાં તમારે જે 2024-2025નું જે વર્ષ છે, રાઈટ, એની અંદર તમારી આવક જો 50,000થી વધારે હોય તો એને આ વખતે ચાલુ થયું છે આ યરથી ભરવાનું, કે એને દર 3 મહિને એને આ જે છે ને એમટીડી યાને કે મેકિંગ ટેક્સ ડિજિટલ રિટર્ન ભરવાનું. રિટર્ન એટલે ભરવાનું એટલે શું કે તમારે જેટલી આવક છે અને એક્સપેન્સ તમે શું કર્યો એના ઇન્વોઇસીસ ને એટલે એ બધા બાદ કરીને પણ એ ભરવાનું ટૂંકમાં એમ. અને એ ઓનલાઈન છે ભરવાનું બધું, ને એના માટે પહેલાં રજિસ્ટર થવાનું. તો એ છે જે 2024-25ની અંદર જેની ટોટલ ગ્રોસ ઇન્કમ, રાઈટ, નેટ પ્રોફિટ નહીં, પ્રોફિટની વાત નથી કરતો હું તમને. એટલે આ બેક શ્યોર, કારણ કે માણસો હજી ઘણા એમ જ સમજે કીધા પ્રોફિટ આપણી થોડી 50,000 આપણી કંઈ કમાઈએ, કમાવાની વસ્તુ નથી. ઇન્કમ એટલે આવે છે તમારી પૈસા, તો તમે લેવડ દેવડ થાય છે ને, 50,000 પાઉન્ડથી વધારે લેવડ દેવડ કોઈ પણ વસ્તુની થઈ હોય તમારે, તમે માનો કે ઇલેક્ટ્રિશિયન છે અને ઇલેક્ટ્રિશિયનની અંદર તમે ઇન્વોઇસ બધા ટોટલ કરીને 50,000ની ઇન્કમ આવી હોય, પછી ભલે ને એમાંથી તમે જે ખર્ચો થયો ને એ વસ્તુ જુદી છે, પણ 50,000ની ઇન્કમ આવી હોય એટલે તમારે આ લાગુ પડે કાયદો, બરાબર. એટલે એ વસ્તુ છે એ આ, કારણ કે આ વર્ષેથી આ થયું છે એ, એટલે એ આપણે આ 2026-27નું વર્ષ ચાલુ થયું, બરાબર. અને પછી 2025-26ના વર્ષમાં જેને 30,000 આવક છે, એટલે હવે આ 30,000નું જેની આવક હશે નેક્સ્ટ યરથી, એને આ કાયદો 2027-28 માટે લાગુ પડશે. અને પછી જેની આવક ઇવન 20,000 છે સેલ્ફ એમ્પ્લોયડ તરીકે, તો એને 2029થી આ કાયદો લાગુ પડશે એપ્રિલથી. એટલે 28-29માં લાગુ પડશે. એટલે આ બધાને લઈ લીધા ટૂંકમાં, 3ને 50, 30 ને 20 એવી રીતે કરી નાખ્યું. એટલે શું છે હવે આ વસ્તુ એ તમને વાત કરું દઉં એના માટે કે પહેલી વસ્તુ તો એ છે કે એમાં ખાલી રેન્ટલ્સ ઇન્કમ આવે છે એવું નથી કે રેન્ટની ઇન્કમ માં કોઈ 50,000 આવતી હોય આપણે તો આપણે એ કાંઈ સીધું આ વખતેથી લાગુ પડી જાય, આ વર્ષથી જ ભરવાનું, બરાબર.
એના પછીના વર્ષે નેક્સ્ટ યરથી 30,000ની ઇન્કમ જેની હશે એને લાગુ પડશે, અને એના પછી 20,000ની ઇન્કમ હશે એને લાગુ પડશે. એટલે હવે ઇન્કમ એટલે વસ્તુ સમજી ગયા ને, કહેવાનો મતલબ કે આપણું ટોટલ ભાડું જે આવતું હોય મકાનોનું એ 50,000થી વધારે આવતું હોય, અથવા તો આપણે માનો કે લેટ્સ પુટ ઇટ ધેટ વે કે 25,000 આપણે મકાનનું ભાડું આવે, અને 25,000 પાછો આપણે ધંધો બીજો કરીએ પ્લમ્બિંગનું કે કંઈક ઇલેક્ટ્રિશિયનનું કે કંઈક, અથવા તો કંઈક આપણે કામ કરીએ છીએ કે જેની અંદર પૈસા લઈ આવીએ પણ સેલ્ફ એમ્પ્લોયડ તરીકે કામ કરીએ. એટલે માનો કે તમે ડિલિવરી કંઈ કરતા હોય તો એ ડિલિવરીનું આવી જાય, પણ ટોટલ 50,000 તમારો ટોટલ ઇન્કમ આવતી હોય, આવક હોય, રાઈટ, પ્રોફિટ નહીં, આવક. ઓકે, મેક શ્યોર. તો તમારે આ કાયદો લાગુ પડે છે. એટલે આ લગભગ મને થાય કે કેટલાને લાગુ પડી છે, લગભગ સેલ્ફ એમ્પ્લોયડ લગભગને લાગુ પડી જાય અહીંયા. હવે આનો આ મતલબ એવો કે છે તો બીજા મતલબ એ કોને, આ બીજાને જેને પાસે બિઝનેસ છે અને જેની કંપની છે, કંપનીવાળાને એને આ કાયદો લાગુ નથી. એનું કારણ છે કે એ જે કંપનીવાળા જે છે કંપનીમાં, તો કંપનીમાં તો લગભગ આવક આવતી હોય તો એમાં તો ડાયરેક્ટર હોય, એટલે એને આ કાયદો લાગુ નથી પડતો. એટલે જો તમે કંપની ખોલી હોય, રાઈટ, અને તમે એમાં ડાયરેક્ટર હોય તો આ કાયદો લાગુ નથી પડતો તમને. બાકી નહીંતર તમે એઝ એ સેલ્ફ એમ્પ્લોયડ તમે કામ કરતા હોય, એટલે ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, તો એને આ બધાને લાગુ પડે છે. પહેલાં નહીંતર શું હતું કે આ એક જ તમારી વીએટી જો રિટર્ન વીએટી તમે રજિસ્ટર્ડ હોય, વીએટી રજિસ્ટર્ડ તમે, તો એ લગભગ 86,000નો કે છે કાયદો કે 86,000 સુધી તમારો ટર્નઓવર હોય તો તમે વીએટી રજિસ્ટર થઈ શકો એમાં, અને એમાં તમે વીએટી ક્લેમ કરી શકો, અને પાછી વીએટી તમે ચાર્જ કરી શકો. એનું રિટર્ન ભરવાનું હતું 3 મહિને. હવે એ તો છે જ, પણ આ હવે નવું આ બધા સેલ્ફ એમ્પ્લોયડ લગભગ બધા બિઝનેસવાળાને જે નાના નાના ધંધાવાળા જે છે બધા આપણે કે વ્હાઇટ વેન ડ્રાઈવર, એમ વ્હાઇટ વેન ડ્રાઈવર, વ્હાઇટ વેનવાળા, એમ વ્હાઇટ વેનવાળા એવું નામ કહીએ છીએ એને બધાય. એટલે એમાં લગભગ બધા આવી જાય, નાના નાના ધંધાવાળા. માનો કે તમે એવન કંઈ ન કરતા હોય ને આ ગાર્ડન ગાર્ડનનું કામ કરતા હોય, ક્લીન કરતા હોય ગાર્ડનને, કે એના માટે તમે કરતા હોય, અથવા તો ક્લિનિંગ માટેનો જોબ કરતા હોય કોઈ, તમે ગાડીઓ સાફ કરવાવાળા બધા આવી જાય ટૂંકમાં. પણ એ ટર્નઓવર શું કેસથી થતું હોય તો નહીં, કેસથી તો ક્યાંથી કંઈ ખબર જ પડે, પણ બેંકમાં તમારે પૈસા જતા હોય 50,000 થાય એટલે વાત થઈ પૂરી. ને નેક્સ્ટ યરથી 30,000 ને પછી 20,000, એટલે એ બધાને આ લાગુ પડશે. એમ એવું નથી કે ખાલી આ વર્ષે, પણ આવતા વર્ષથી ને એના પછીના વર્ષથી 3 વર્ષમાં તો લગભગ ને લેવાના છે, કોઈ બાકી નથી રાખવાના. એટલે ટેક્સ કે ટૂંકમાં કહેવાનો મતલબ કે આ આપણે 4 વખત આપણે 4 થાય ને, લગભગ 4 વખત આપણે વર્ષની અંદર 4 વખત આ રિટર્ન ભરવાનું, અને છેલ્લું પાછું ફાઇનલ તો આપણે ભરવાનું જ, એટલે 5 રિટર્ન થઈ જાય ટોટલ ઓનલાઈન. એટલે હવે એ ખર્ચો એ વધી જાય, કારણ કે એ પાછું છે ને એ ઓલા જે આ રિટર્ન આપણે ભરીએ જે એનું આખું સોફ્ટવેર જે આવે છે, એ સોફ્ટવેર એ ફ્રી નથી, એનાય પૈસા દેવાના. એટલે આપણે ટૂંકમાં કોઈ એકાઉન્ટન્ટને કે કોઈને હાયર કરી લેવાનો તમારે, અને એને કહેવાનું, એટલે એ તમને કરી દે, બરાબર. પણ આ જરૂરી છે, નહીંતર હલવાઈ જાય. ટૂંકમાં જો તમારું ટર્નઓવર થતું હોય ને 50,000 પાઉન્ડ તમારે ભલે ને, પછી બિઝનેસ એકાઉન્ટ ન હોય, એકાઉન્ટ ભલે ને કરંટ એકાઉન્ટ હોય, ઇટ ડઝન્ટ મેટર, એનો કોઈ મતલબ જ નથી. મતલબ એ વસ્તુનો એ છે કે તમારી પાસે માનો કે 3 મહિનાની અંદર 4 મકાન છે, તો 4 મકાનના ટોટલ એટલા આવ્યા, ભાડું આવ્યું, રાઈટ, ને એમાંથી પછી તમારે બાદ કરી નાખવાનો તમારો જે ખર્ચો હોય કે આટલો ખર્ચો કર્યો, પણ એ દર 3 મહિને એને મોકલવાનું ઓનલાઈન, રાઈટ. એટલે આ વસ્તુ છે, એટલે આ નવું બર્ડન ચાલુ કરી દીધું. એટલે હવે બધાય આવી જાય એમાં, કોઈ એમાં આમ બાકી જ ન રહીએ લગભગ, કારણ કે 50,000 ઇન્કમ એટલે 50,000 પ્રોફિટ નહીં, પણ ઇન્કમ એટલે એ તો હોય જ ને, અહીંયા ઘણા બધાને હોય એમ. એટલે હવે લગભગ બધા આવી જાય. તો અમે કીધું આ કદાચ તમને ખબર નહીં હોય, પણ આ નવું આવ્યું છે, અને આના વિશે મેં પહેલાં વાત તો કરી છે. પાછી રેન્ટર્સનો બિલનું જે આવ્યું છે, એ રેન્ટર્સમાં નવું જે બિલ આવ્યું છે એનું તો આખું લેન્ડલોર્ડનું તો જે પછી નવા કાયદા છે ને એ તો બધું આખું જુદું છે. બીજા કે આપણે મકાનવાળાને સીધે એમને કારણ વગરની નોટિસ ન મોકલી શકીએ અને ખાલી ન કરાવી શકીએ, અને એ બધું તો જુદું છે. પણ આ એક લાગુ પડ્યું છે નવું,
એટલે લેન્ડલોર્ડ એ બધા આવી જાય, લેન્ડલોર્ડ આવી જાય, સેલ્ફ એમ્પ્લોયડ આવી જાય, બધા આવી જાય ટૂંકમાં, ગમે એ હોય. રિટાયર્ડ ભલે ન હોય, હું અત્યારે રિટાયર્ડ છે માનો કે, પણ મારે આવક જે છે પેન્શન આવે પ્લસ મકાનના ભાડા આવે, રાઈટ. તો એ બધા થઈને ટોટલ તો આપણે થઈ જાય 50,000. અને કદાચ એ ના આવતું હોય ને, માનો કે તમે રિટાયર્ડ હોય અને તમને ઇન્ટરેસ્ટ વ્યાજ તમે પૈસા મૂકી દીધા, માનો કે તમારી પાસે છે 1 મિલિયન પાઉન્ડ મૂકી દીધા, તો એનું વ્યાજ આવે તમને. તો વ્યાજ આવે ને, એ વ્યાજ સાથે ને બધું તમારે ઇન્વેસ્ટમેન્ટ ટોટલ જે છે એ બધા ટોટલી 50,000ની આવક તો થઈ જાય. તો એ 50,000ની આવક થઈ જાય તોય તમારે આ હવે ભરવું પડશે દર 3 મહિને, રાઈટ. એને કહે છે MTD, એટલે મેકિંગ ટેક્સ ડિજિટલ, એટલે મેકિંગ UK રીચ એમ. માણસ નહીં, UK એટલે ટૂંકમાં ગવર્મેન્ટને રીચ થાય. પણ ગવર્મેન્ટ શું રીચ થાય? આ ગવર્મેન્ટના જેટલા પૈસા જાય એ ગવર્મેન્ટમાં, એ પાછા ઓલા બધા આવે એમાંથી ઇલીગલ બધા બોટુમાં, એણે દે સાયલમ સિકરવાળાની. એટલે આવું છે હવે. એટલે આટલે આ ગવર્મેન્ટ ટૂંકમાં નથી, આ લેબરનું અત્યારે હા પડે ભાઈ ગયું, લેબરનું જવાનું છે ને માણસો અત્યારે ડિસેપોઇન્ટ થઈ ગયા. એનું કારણ જ આ છે, કારણ કે આની આવા બધા ઉપાડા લીધા ખોટા કારણ વગરના. તો એવું છે. તો આવજો, બાય બાય. ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. જય લીડબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.